નમસ્કાર મિત્રો, હું પ્રકાશ ચૌધરી, પીસી મેથ્સ માસ્ટર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 8 પ્રકરણ 1 સમી સંખ્યાઓમાં આગળ વિરોધી સંખ્યા અને વ્યસ્ત સંખ્યા વિશે સમજીશું. તો વિરોધી સંખ્યા કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું ઉદાહરણ લખું કેટલાક, કે 3 - 3 - 5 - 3 - 5 - 8 - 8. આના જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? એક ધન સંખ્યા અને એક ઋણ સંખ્યાનો સરવાળો હંમેશા શું થાય? બાદબાકી. સરસ. તો મોટી સંખ્યાથી નાની સંખ્યા બાદ થાય, ત્યાં 3 માંથી 3 જાય તો કેટલા વધે? 0. અહીં 3 - 5 - 3 - 5. એક ધન સંખ્યા અને એક ઋણ સંખ્યા એટલે શું થાય? હંમેશા બાદબાકી. તો અહીંયા કેટલો જવાબ આવશે? સરસ, 0. એક ઋણ સંખ્યાને એક ધન સંખ્યાનો સરવાળો એટલે હંમેશા શું થાય? સરસ, બાદબાકી. તો 8 માંથી 8 જાય તો 0. તો મિત્રો, અહીંયા આપણે સરવાળો કરીએ છીએ તો આપણને શું મળે છે? 0 મળે. તો કે જે બે સંખ્યાઓનો સરવાળો 0 મળતો હોય તો તે બંને સંખ્યાઓને શું કહેવાય? પરસ્પર એકબીજાની વિરોધી સંખ્યાઓ કહેવાય. તો જેમ કે અહીંયા 8 અને -8નો સરવાળો કેવો મળે છે? 0 મળે છે. તો એનો અર્થ થયો કે 8ની વિરોધી સંખ્યા શું થાય વિદ્યાર્થી મિત્રો? 8ની વિરોધી સંખ્યા કેટલી થશે? તો કે -8. અને એ જ રીતે આપણે કહી શકીએ કે -8ની વિરોધી સંખ્યા કઈ થાય? તો -8ની વિરોધી સંખ્યા થશે 8. તો વિદ્યાર્થી મિત્રો, હવે કેટલું સરળ છે કે વિરોધી સંખ્યા લખવી એટલે માત્ર ચિહ્ન જ બદલવા. ધન હોય તો ઋણ કરવું અને ઋણ હોય તો ધન કરવું. સરસ. તો હવે હું એક ઉદાહરણ લખું કે 7 - 11ની વિરોધી સંખ્યા કેટલી કઈ થાય? સોરી, 7 - 11ની વિરોધી સંખ્યા કેટલી થશે? સરસ, -7 - 11. એટલે વિરોધી સંખ્યા લખવી એટલે શું કરવું વિદ્યાર્થી મિત્રો? માત્ર ચિહ્ન બદલવું. ધન હોય તો સાબાશ ઋણ કરવું અને ઋણ હોય તો સરસ ધન કરવું. બરાબર, ખ્યાલ આવી ગયો. હવે આપણે વ્યસ્ત સંખ્યાની વાત કરીએ. મિત્રો, અહીંયા મેં ગુણાકાર લખ્યા છે. અહીં 3 - 1 - 3, તો આ 3 - 3 નો છેદ ઉડી જાય તો કેટલા વધે? 1. 2 - 3 - 3 - 2, તો અહીં ગુણાકાર કેટલો થશે? આ 2 - 2 નો છેદ ઉડી જાય. આ 3 - 3 નો છેદ ઉડી જાય તો કેટલા વધે? 1. અહીં -4 - 5 - -5 - 4, તો અહીં છેદ ઉડાડીએ તો 4 - 4 અને 5 - 5 નો છેદ ઉડી જાય. -(-) એટલે +1. તો જેમ અહીંયા સરવાળો 0 મળતો તેમ અહીંયા શું છે? કઈ ક્રિયા છે? ગુણાકારની ક્રિયા, એટલે કે ગુણાકાર 1 મળે છે. તો કે જે બે સંખ્યાઓનો ગુણાકાર 1 મળે તો તે બે સંખ્યાઓને શું કહેવાય? એકબીજાની પરસ્પર વ્યસ્ત સંખ્યા કહે છે. બરાબર, કે જે બે સંખ્યાઓનો ગુણાકાર 1 મળે તો તે બંને સંખ્યાઓ પરસ્પર એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવાય. તો આપણે અહીંયા 3ની વ્યસ્ત સંખ્યા કેટલી મળે? 1 - 3. અને 1 - 3ની વ્યસ્ત સંખ્યા કેટલી થાય? 3 થાય. એમ -4 - 5ની વ્યસ્ત સંખ્યા કેટલી થાય? -5 - 4 થાય. અને -5 - 4ની વ્યસ્ત સંખ્યા કઈ થાય? -4 - 5. સરસ. તો આપણે અહીંયા હું લખું કે 8ની વ્યસ્ત સંખ્યા કઈ આવે વિદ્યાર્થી મિત્રો? તો 8ના છેદમાં કશું છે નથી, તો આપણે 1 લખી દઈએ. લ્યો, તો કેટલી થાય હવે? 1 - 8 થશે. એ રીતે -3 - 5ની વ્યસ્ત સંખ્યા શું મળે વિદ્યાર્થી મિત્રો? ચલો, ચિહ્ન તો માઇનસ રહેશે જ, 3 - 5 છે, ઉલટાઈ દો એટલે 5 - 3, તો આ વ્યસ્ત સંખ્યા થઈ ગઈ. બરાબર વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો. તો જેમ અહીંયા આપણે કહીએ છીએ વિરોધી સંખ્યા લખવી એટલે ધન હોય તો ઋણ કરવું, ઋણ હોય તો ધન કરવું, એમ વ્યસ્ત સંખ્યા લખવી હોય તો અંશ હોય અને છેદમાં લઈ જવાની, છેદ હોય અને અંશમાં લાવવા, એટલે કે અંશ અને છેદને ઉલટાવી દેવા. બરાબર, ખ્યાલ આવી ગયો. તો કેટલાક ડિસ્પ્લે ઉપર તમને હવે હું પ્રશ્ન મૂકું છું, તો એ પ્રશ્નના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાના છે. ઓકે, થેન્ક યુ.
જય હિન્દ, જય ભારત.